સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર ટેકનિકલ મયુરના એક નવા વિડીયોમાં। તો મિત્રો તમે તમારી YouTube ચેનલ ઉપર સ્ટેટસ અપલોડ કરો છો કે કરો છો શોર્ટ વિડીયો અપલોડ તો એ થતા નથી વાયરલ, તો તમારે કરવા પડશે થોડાક સેટિંગ। તો મિત્રો આજના વિડીયોમાં તમને એ જ બતાવવાનો છું કે કઈ રીતે તમે તમારી સ્ટેટસ ચેનલ અને શોર્ટ વિડીયોને કરી શકો છો વાયરલ। તો વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ નીચે જઈને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। મારી ચેનલ પર આવા ડેઈલી નવા વિડીયો અપલોડ કરું છું, તો તમારો ખોટો ટાઈમ ન બગાડતા વિડીયોને ફટાફટ કરી દો ચાલુ। સૌથી પહેલાં તો મિત્રો તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં જઈને યુટ્યુબ સ્ટુડિયો ચાલુ કરી લેવાનું છે। ચાલુ કરીને જેમ કે તમને ખબર છે તેમ તમારે અહીંયાથી ડેસ્કટોપ સાઇટને પણ ચાલુ કરી લેવાની છે અને તમારે જવાનું છે ક્રિએટમાં, અને ક્રિએટમાં જઈને તમારે કરવાનું છે ઓકે। એટલે તમને આવું અહીંયા જોવા મળશે। એટલે તમારે અહીંથી તમારું સ્ટેટસનું ટાઇટલ હોય કે તમારા શોર્ટ વિડીયોનું જે ટાઇટલ હોય એ ટાઇટલ તમારે નાખીને અહીંયા તમારે લખવાનું છે #શોર્ટ, બસ એટલું જ ખાલી લખવાનું છે। પછી મિત્રો તમારે જવાનું છે ડિસ્ક્રિપ્શનમાં જઈને તમારે એટલા ટેગ નાખવાના છે। જોજો મિત્રો ટેગ તમારે 15થી વધારે નાખવાના નથી, અને આ બધા વાયરલ ટેગ છે એટલે આ ટેગ તમે કોપી કરીને પણ એમાં નાખી શકો છો। આ ટેગ હું તમને બતાવી દઉં છું। પછી તમારે જવાનું છે એ તમને ટેગ જોવા મળશે ત્યાં। મિત્રો આ ટેગ પણ વાયરલ ટેગ છે, એટલા ટેગ તમે નાખશો એટલે તમારો વિડીયો ચોક્કસ વાયરલ થશે ને થશે જ મિત્રો। એટલે તમે આ ટેગ જોઈ લો કે આ ટેગ તમે કોપી કરીને એમાં નાખી શકો છો તમે જ્યારે શોર્ટ વિડીયો અપલોડ કરો છો ત્યારે। તો મિત્રો આ તમે બરાબરથી જોઈ લેજો આ બધા। મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો। મળીશું પાછા જઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા બાય બાય, ખતમ।